હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું ચીબડાનું અથાણું। આ ચીબડાનું અથાણું ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને કેરીના અથાણા પછી આ એક બીજું મારું ફેવરેટ અથાણું છે। જે લોકોને સાંધાના દુખાવાનો પ્રોબ્લેમ હોય અને એ લોકો ખાટું અથાણું ના ખાઈ શકતા હોય, જેમ કે કેરીનું, ગુંદાનું કે પછી લીંબુનું અથાણું, એ લોકો માટે આ અથાણું બેસ્ટ ઓપ્શન છે। આ અથાણું તમે ગમે તેટલું પણ ખાઈ લેશો તો પણ તમને બિલકુલ નુકસાન નહીં કરે। એને બનાવવું ખૂબ જ સરળ છે। ખૂબ જ ઓછી વસ્તુ યુઝ થઈને આ અચાર બની જાય છે। તો ચલો એને બનાવવાની પ્રોસેસ શરૂ કરીએ। ચીબડાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 3 કિલો જેટલા ચીબડા લીધા છે અને આપણે આ રીતના મોટા ચીબડા જ લેવાના છે, જે સ્પેશિયલ અથાણું બનાવવા માટે જ આવે છે। મેં આને સારી રીતે ધોઈ લીધા છે અને લૂછી લીધા છે। હવે આપણે એનો આગળનો અને પાછળનો થોડોક ભાગ કાપી લઈશું અને એ પછી આપણે વચ્ચેથી એને આ રીતે 3 ટુકડામાં કાપી લેવાના છે। 3 ટુકડામાં કાપ્યા પછી હવે આપણે આ રીતે એને લાંબા ટુકડામાં સમારી લઈશું। એકદમ વધારે જાડા પણ નહીં અને એકદમ વધારે પતલા પણ નહીં, એ રીતના આપણે એના ટુકડા રાખીશું। જો તમે એના મોટા મોટા ટુકડા રાખશો તો એને સુકાવવામાં સમય લાગશે અને એકદમ પતલા ટુકડા કરી દેશો તો સુકાયા પછી એ એકદમ સંકોચાઈ જશે, ચીમડાઈ જશે। એટલે અહીંયા મેં મીડિયમ કટ જ રાખ્યા છે। અને આ મોટા ચીબડા છે એટલે એની અંદર બિયા પણ હોય છે, તો આપણે બધા બિયા પણ કાઢી લઈશું જેથી જલ્દી સુકાઈ જાય। અને તમારે આને થોડુંક ચાખી પણ લેવાનું છે। જો એકાદ ચીબડું કડવું હોય તો તમારે એને ફેંકી દેવાનું છે। તો હવે આ રીતે એના જે બિયા છે એને આપણે કાઢી લેવા ખૂબ જ જરૂરી છે, નહીં તો એ સારી રીતે સુકાશે નહીં અને એમાં ઈયળ પણ પડશે। તો બધા જ ખીરા આપણે આ રીતે કાપી લેવાના છે। બધા જ ચીબડાને મેં સમારી લીધા છે। હવે આપણે આની અંદર 4 ટેબલસ્પૂન જેટલું મીઠું નાખીશું। મીઠું તમે મેઝરિંગ સ્પૂનનો જ યુઝ કરીને લઈ શકો છો, મેં એનાથી જ બધું માપ્યું છે। 1.5 મોટી ચમચી જેટલી એટલે કે 1.5 ટેબલસ્પૂન જેટલી મેં અહીંયા હળદર નાખી છે। હવે આપણે બંનેને હાથોથી જ સારી રીતે મિક્સ કરી લઈશું। અહીંયા ચીબડાની ક્વોન્ટિટી વધારે છે એટલે મને હાથથી જ મિક્સ કરવું સરળ લાગે છે, એટલે હું હાથથી જ એને સરસ મિક્સ કરું છું। આ અથાણું બનાવવા માટે તમારે આ રીતના મોટા ચીબડા જ લેવાના છે, તો જ તમે એ અથાણું બનાવજો, કારણ કે નાના ચીબડામાંથી આ અથાણું નહીં બની શકે, બગડી જશે। એટલે આ રીતે મોટા ચીબડાનું જ આપણે યુઝ કરીશું અને આમાંથી એક પણ કડવું નથી નીકળ્યું। તમે ચાહો તો આ રીતે બે હાથથી પકડીને ઉછાળીને પણ એને ઉપર નીચે કરીને મિક્સ કરી શકો છો અને એ પછી આપણે એને કોઈ કપડાથી ઢાંકીને 24 કલાક માટે એટલે કે એક દિવસ માટે મૂકી દેવાનું છે, જેથી એમાંથી બધું જ પાણી અલગ થઈ જાય। તો હવે હું એક દુપટ્ટો ઢાંકીને એને 24 કલાક માટે મૂકી દઈશ। વચ્ચે વચ્ચે 2 થી 3 વાર મિક્સ કરી લેવાનું છે। 24 કલાક થઈ ગયા છે અને તમે હવે જોઈ શકો છો કે ચીબડામાંથી બધું જ પાણી અલગ થઈ ગયું છે। વચ્ચે મેં એને 2 થી 3 વખત મિક્સ પણ કર્યું હતું, તો તમે જોઈ શકો છો કે કેટલું બધું પાણી અલગ થયું છે ચીબડામાંથી। હવે આપણે આનું બધું જ પાણી નિતારીને આને તડકામાં સૂકવી દેવાનું છે। ધ્યાન રાખવાનું છે કે આપણે આને ધોવાનું નથી, એમ જ સુકાવશું। ટેરેસ પર મેં એક પ્લાસ્ટિક પેપર પાથરી દીધું છે, એની ઉપર આપણે બધા ચીબડાને નાખીને આ રીતે એક એક ચીબડાને આપણે સીધા કરીને જ સૂકવશું, જેથી એ જલ્દી સુકાઈ જાય। એની જે સ્કિન છે ત્યાં મોઇશ્ચર નથી હોતું, એટલે આપણે આ રીતે બધા ચીબડાને સીધા રાખીને જ સૂકવવાના છે। 2 દિવસ માટે આપણે એને તડકામાં સૂકવશું અને તડકો કેટલો આવે છે એના ઉપર એ ડિપેન્ડ કરે છે કે ક્યારે સુકાશે। જો તડકો ઓછો આવતો હોય તો 2 દિવસ લાગી શકે છે અને તડકો વધારે આવતો હોય તો 1 થી 1.5 દિવસમાં એ સુકાઈ જશે। રોજ સવારે તમારે આને તડકામાં મૂકવાનું છે અને સાંજે યાદ રાખીને ઘરની અંદર પાછું લઈ લેવાનું છે। તો તમે જોઈ શકો છો બધા જ ચીબડાને મેં સીધા રાખીને સુકાવ્યા છે। તમે આને કોઈ કોટનના કપડા ઉપર પણ સુકાવી શકો છો। તો 2 દિવસ માટે હવે આપણે આને સુકાવા દઈશું। દોઢ દિવસ પછી હવે આપણા બધા ચીબડા સુકાઈ ગયા છે। એક દિવસ થોડુંક વાદળ જેવું હતું એટલે મને 1.5 દિવસ લાગ્યો છે, નહીં તો એ એક જ દિવસમાં સુકાઈ જાત। અને આનાથી વધારે હવે આપણે એને નહીં સુકાવીએ, નહીં તો પછી એ ખાવામાં કડક લાગશે। સવારે એને હું તડકામાં મૂકીને સાંજે ઘરમાં વાપસ પાછું લઈ લેતી હતી। આજે બીજા દિવસે પણ મેં એને અડધો દિવસ રાખ્યું છે અને હજી પણ તડકો આવે જ છે, એટલે તમને આનો કલર પણ સહેજ કાળા જેવો દેખાતો હશે, પણ આનો કલર એકદમ ગ્રીન છે। તો હવે આપણે આને ઘરમાં લઈ લઈશું નીચે। તમે જોઈ શકો છો કે આપણા ચીબડા કેટલા સરસ રીતે સુકાયા છે અને સુકાયા પછી એની ક્વોન્ટિટી પણ આ રીતે ઓછી થઈ જશે। હવે મેં એક નાનું વઘાર્યું લઈ લીધું છે, એની અંદર આપણે અડધો કપ જેટલું સિંગ તેલ નાખીશું અને એને સરસ રીતે આપણે ગરમ થવા દઈશું। તેલ સરસ રીતે ગરમ થઈ જાય પછી આપણે એને થોડું ઠંડુ થવા દેવાનું છે। એકદમ વધારે ગરમ કે એકદમ વધારે ઠંડુ તેલ આપણે યુઝ નહીં કરીએ। સહેજ હૂંફાળું હોય ત્યારે જ આપણે એને અથાણામાં યુઝ કરીશું। તો ગેસની ફ્લેમ પણ મેં બંધ કરી દીધી છે।
હવે મેં એક મોટું વાસણ લઈ લીધું છે, એની અંદર આપણે બધા જ ચીબડાને નાખી દઈશું અને એની અંદર હવે આપણે અડધો કપ જેટલા રાઈના કુરિયા નાખીશું, જેને સ્પ્લિટ મસ્ટર્ડ સીડ્સ પણ કહેવાય છે. 2 મોટી ચમચી જેટલું આપણે તીખું લાલ મરચું નાખીશું આની અંદર. દળેલી ખાંડ નાખીશું 1 મોટી ચમચી જેટલી. દળેલી ખાંડ ટોટલી ઓપ્શનલ છે, પણ તમે એક વખત નાખીને જોશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને અડધી ચમચી જેટલી આપણે આની અંદર હિંગ નાખીશું. હવે જે તેલ આપણે ગરમ કર્યું હતું એ હવે સહેજ જ ગરમ છે, એટલે કે હોંફાળું છે, તો આપણે 1/4 કપ જેટલું તેલ હમણાં નાખીશું. બધું જ તેલ આપણે એક વખતમાં નહીં નાખીએ, પહેલાં મિક્સ કરીને જોઈ લઈશું. જો જરૂર લાગે તો જ આપણે બાકીનું તેલ એડ કરીશું. તો બધું હવે સરસ રીતે આપણે હાથથી જ મિક્સ કરી લઈશું. હું હવે આની અંદર મીઠું નહીં નાખું, કારણ કે 4 ટેબલસ્પૂન મીઠું મેં પહેલાં જ નાખ્યું હતું. હવે જો હું આની અંદર મીઠું નાખીશ તો આ અથાણું ખારું થઈ જશે, એટલે મીઠું આપણે હવે આમાં નહીં નાખીએ. જ્યારે ચીબડા સુકાઈ જાય તો એક ચીબડું તમારે ચાખીને જોઈ લેવાનું છે. જો મીઠું બરાબર હોય તો તમારે બીજી વાર મીઠું એડ નથી કરવાનું. અને તેલ પણ આપણે વધારે નહીં નાખીએ, નહીં તો બધું જ તેલ અને રાઈના કુરિયા નીચે બેસી જશે, બરાબર ચોંટશે નહીં. તો ચીબડાની ઉપર સારી રીતે રાઈના કુરિયા ચોંટી જાય એટલું જ તેલ પરફેક્ટ છે. તો હવે બાકીનું જે 1/4 કપ તેલ છે એ હું હવે આમાં એડ નહીં કરું. હવે આપણું ચીબડાનું અથાણું બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, આ ચીબડાનું અથાણું ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આને વધારે ક્વોન્ટિટીમાં બનાવીને એરટાઇટ ડબ્બામાં ભરીને બહાર 2 મહિના સુધી અને ફ્રીજમાં 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.